નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે પાંચમા પાઠનો કાર્યક્રમ આપણે પીડીઆરનો જે કાંઈ નવનીતમાંથી તૈયારી કરવા માટે મેં પાંચમા પાઠનો લેક્ચર આપેલો એમ આજે છઠ્ઠા પાઠનો લેક્ચર હું તમને આપી રહ્યો છું, જે ધોરણ 10ની અંદર પાઠ 6 સામગ્રી તો સમાજની છે એના વિશે આપણે પાઠ તો ઓલરેડી ભણાવી જ ચૂક્યા છીએ, પણ હવે એમાંથી પ્રશ્નો કેવી રીતે લખવા એની ચર્ચા આપણે કરવાની છે. તો સામગ્રી તો સમાજની છે એના લેખક છે વિકાસ શર્મા. એક વખત તેઓ જર્મની ગયા, પછી એને જર્મનીની અંદર આપણા દેશ કરતાં જર્મનીની કઈ બાબત ગમી એની વાત અમને આ પાઠમાં સમજાવેલી છે. ભૂલ કરનાર એ દંડની ટિકિટ પોસ્ટેડ નકલ કઈ ઘરની દિવાલ પર નકલ કરી ઘરની દિવાલ ઉપર કેમ રાખી? તો પાઠનું નામ છે શું છે? પાઠનું નામ ખાસ ભૂલાઈ જાય છે લોકોને, વિદ્યાર્થીઓને. તો અહીંયા લખવાનું સામગ્રી સમાજની, પછી વિકાસ શર્મા, પછી આપણે સાહિત્ય પ્રકાર લખવાનો પ્રસંગ કથા, જે કાંઈ સાહિત્ય પ્રકાર હોય એ બરાબર. પછી એમાં લખવાનું કે લેખક પોતે જર્મની ગયા, એમાં હેમ્બર્ગની અંદર એક રેસ્ટોરન્ટની અંદર જ્યારે તેઓ ગયા મિત્રોની સાથે પાર્ટીમાં, ત્યારે ત્યાં સાંજે ભોજન છે એ ઘણું બધું મંગાવી લીધું. જમવામાં ખૂબ ઉતાવળ રાખી એટલે બધાએ ભોજન છે એ ડીશોમાં ઘણું બધું પડતું મૂકી દીધું. એ જોઈને હેમ્બર્ગની કેટલીક વૃદ્ધ સ્ત્રીઓને આ બાબત ગમી નહીં અને એણે ફરિયાદ કરી રેસ્ટોરન્ટના મેનેજરે અમને પણ વાત કરી, લેખક અને લેખકના મિત્રોને. ત્યારે લેખકે એવી દલીલ કરી કે પૈસા અમે એના ચૂકવી દીધા છે એટલે તમારી બાબતનું નિષ્પદ નથી એવું કીધું. ત્યારે વૃદ્ધ સ્ત્રીએ જર્મનીના એક સોશિયલ સિક્યુરિટી ગાર્ડને, પોલીસને ફોન કરીને બોલાવે છે અને લેખક કહે છે કે અમારી ડીશમાં જે પડતું મૂકેલો ખોરાક છે એના બદલામાં અમારે દંડ ચૂકવવો પડ્યો, જેમાં 50 યુરો દંડ ચૂકવી અને પછી કીધું કે તમારે જોઈતું હોય એટલું જ લ્યો, ખોરાકનો અમારા દેશમાં બગાડ થતો નથી. તો આ બાબતને લઈને મને એવો બોધ પ્રાપ્ત થયો, લેખક કહે છે કે સાધન સામગ્રી તો સમાજની છે પણ બગાડ કરવાનો હક આપણને છે નહીં. તો એ બાબતને આપણને સમજણ આપેલી છે. બીજી વાત, વૃદ્ધ સ્ત્રીઓએ ખોરાક છાણનાર માટે શું કર્યું? તો વૃદ્ધ સ્ત્રીઓએ ખોરાક છાણનારને પાઠ ભણાવવા માટે ફોન કરી સોશિયલ સિક્યુરિટીને જાણ કરી. એક સિક્યુરિટી ઓફિસર આવ્યો, જે બન્યું તે જાણીને તેણે ખોરાક છાણનારને 50 યુરોનો દંડ કર્યો. સિક્યુરિટી ઓફિસરે શું સમજાવ્યું? સિક્યુરિટી ઓફિસરે સમજાવતા કહ્યું, તમને જોઈતું હોય તેટલું જ તમે ખાઈ શકતા હો તેટલું જ મગાવો, પૈસા તમારા છે પણ સાધન સામગ્રી તો બધી જ સમાજની છે. દુનિયામાં હજી એવા ઘણા લોકો છે જે આ બધી જ સાધન સામગ્રીના તીવ્ર અભાવથી પીડાય છે, માટે આ સાધન સામગ્રીનો જરી કંઈ બગાડ કરવાનો તમને કોઈ હક છે નહીં. જો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને 2-3 વાક્યના પ્રશ્ન જવાબ અને 1 વાક્યના પ્રશ્ન જવાબમાં કોઈ પણ ગપ્પાબાજી કરતા નહીં, નહીંતર સવાલનો જવાબ ખોટો પડી શકે. હા, વિસ્તૃત જવાબમાં થોડુંક વર્ણન ચાલે, પણ 1 વાક્યના અને 2-3 વાક્યના જવાબમાં કોઈ દિવસ ગપ્પો ચાલે નહીં. સાચો જવાબ હોય એ જ લખવો જોઈએ. કારણ કે હું બોર્ડના જે પેપર છે એ ચેક કરવા માટે આ વખતે પણ ગયો હતો, તો ત્યાં આખી જે પ્રશ્ન પેપર ચકાસનારી ટીમ હોય એ બધું જોવે છે, વાંચે છે. આવો ભ્રમ ન રાખતા કે એવો કોઈ જવાબ કે પ્રશ્ન પરીક્ષક વાંચશે નહીં. એટલે વાંચીએ જ છીએ બધું. એટલે ઘણા લોકો એવું કહે છે કે બોર્ડમાં સીધા લીટા મારી દે, તો એવું છે નહીં. ખરેખર તો બધું વાંચવામાં આવે છે. સામગ્રી સમાજની છે ને, પાઠના લેખકનું નામ જણાવો. તેમાં વિકાસ શર્મા એવું લખેલું હોવું જોઈએ, નહીંતર ખોટો જવાબ પડે. સામગ્રી તો સમાજની છે અને પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. સામગ્રી તો સમાજની છે, પાઠ પ્રસંગ કથા છે. જો આ પાઠનો સાહિત્ય પ્રકાર પ્રસંગ કથા છે. હોટલમાં યુવાન દંપતીને ભોજન કેટલું મંગાવતા હતા? જોઈતું અને જરૂર પૂરતું. ભારતીયોએ ખોરાક છાંડવા માટે શરમ કેમ ન અનુભવી? ભારતીયોએ ખોરાક છાંડવા માટે શરમ ન અનુભવી કારણ કે તેઓ ખોરાકના પૈસા ચૂકવ્યા હતા. સામગ્રી તો સમાજની છે ને, પાઠના લેખકને વિદેશીઓ માટે શો ખ્યાલ હતો? તેઓ ઘણું બધું ભોગ વિલાસ ને મોજ શોખવાળું જીવન જીવે છે એવો જ માત્ર આપણને ખ્યાલ છે, પણ એવું છે નહીં. વૃદ્ધ સ્ત્રીઓને ડીશમાં વેઇટર કેટલું પીરસતો? જરૂર પૂરતું જ પીરસતો હતો. સામગ્રી તો સમાજની છે ને,
પાઠમાં કયા દેશની ઘટના છે? જર્મનીની આ ઘટના છે. એમ કેટલું ખાધું કેટલું છાંયડું તેની તમારે શી નિસ્બત? આ વાક્ય કોણ બોલે છે? તો અમે કેટલું ખાધું ને કેટલું છાંયડું, છાંયડું એટલે છોડ્યું, તેની તમારે શી નિસ્બત? આ વાક્ય ભારતીય મિત્ર બોલે છે. પૈસા તમારા છે પણ સાધન સામગ્રી તો બધી સમાજની છે ને? આ વાક્ય કોણ બોલે છે? તો કે આ વાક્ય છે એ સિક્યુરિટી ઓફિસર બોલે છે. સામગ્રી તો સમાજની છે ને પાઠમાંથી શો બોધ મળે છે? સાધન સામગ્રીનો જરાય બગાડ કરાય નહીં, જરૂર પૂરતું જ આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. બગાડ કરવો એ આપણી બાબત ખરાબ કહેવાય, એવો બોધ પ્રાપ્ત થાય છે. પછી પાઠમાં જ આવતા વ્યાકરણિક પ્રશ્નોની ચર્ચા પણ સાથે સાથે કરી લઈએ. સમાનાર્થી શબ્દમાં ગીર્દી એટલે કે ભીડ, નિસ્બત એટલે નાતો, મક્કમતા એટલે દ્રઢતા. વિરુદ્ધાર્થી શબ્દમાં કંજૂસ એટલે કરકસર, ધનવાન એટલે કંજૂસ શબ્દનો અર્થ થાય ઉડાવ, વિરોધી શબ્દ છે એટલે ધનવાન શબ્દ છે એનો અર્થ થાય છે ગરીબ. વિરોધી શબ્દ શાંતિનું વિરોધી શબ્દ છે અશાંતિ. ત્યાર પછી આપેલા શબ્દોમાંથી સાચી જોડણી શોધીને લખો. તો સાચી જોડણી કઈ છે? દિલગીરી અને મક્કમતા. રૂઢિપ્રયોગનો અર્થ આપો. આંજી નાખવું એટલે પ્રભાવિત કરવું. પાઠ ભણાવો, ખો બોલાવી. બરાબર. રેખાંકિત વિશેષણના પ્રકારો છે એ આપેલા છે. જ્યારે કોઈ સંખ્યાવાચક બાબત હોય, અંડરલાઇન કરેલો શબ્દ, તો એને ક્રમિક સંખ્યાવાચક વિશેષણ કહેવાય. એક સંખ્યાવાચક વિશેષણ આવે છે અને એક ક્રમિક સંખ્યાવાચક વિશેષણ પણ આવે છે. રેસ્ટોરન્ટમાં બહુ ગર્દી નહીં હોવાથી ઘાણું ઝટ આવ્યું. તો અહીંયા બહુ એ જથ્થાવાચક વિશેષણ છે. માગ્યા મુજબ જવાબ મુજબ ફેરફાર કરો. અમે એમના તરફ જાજુ ધ્યાન આપ્યું નહીં. કર્મણીમાં ફેરવો. અમારાથી એમના તરફ જાજુ ધ્યાન અપાયું નહીં. અમને સમજાયું. આ વાક્યમાં કર્તરી પ્રયોગ કરો. અમે સમજ્યા. જો વિદ્યાર્થી મિત્રો ખાસ સમજી લેજો કર્તરી અને કર્મણીમાં શું ફેર છે. આ લેક્ચર છે એ કદાચ મૂક્યો હોય તો ખ્યાલ બહુ મને નથી રહ્યો, ને ન મૂક્યો હોય તો હું મૂકીશ કે કર્મણી વાક્યમાં હંમેશા કર્મને મહત્ત્વ આપવામાં આવે. કર્મ એટલે શું? તો કે ભાઈ એક દાખલા તરીકે વાક્ય છે, આ આપણે વાક્ય એટલે ચાલો ને, અમે એમના તરફ ઝાઝું ધ્યાન આપ્યું નહીં. તો આ વાક્યમાં અમે એ કર્તરી વાક્ય રચના છે, પણ અમારાથી એટલે અમે એટલે કોણે ધ્યાન આપ્યું નથી? તો કે અમે. તો કોણ પ્રશ્ન પૂછવાથી જવાબ મળે એ બધા કર્તરી વાક્ય રચના છે. કોનાથી ધ્યાન દેવાયું નથી એવો પ્રશ્નનો જવાબ મળે તો કર્મણી વાક્ય રચના. બીજું કે કર્મણી વાક્યમાં કર્તા સાથે થી થકીને વડે લાગે છે, જ્યારે કર્તરીમાં થી થકી વડે લાગતું નથી. કર્તરીમાં કર્તા પ્રમાણે ક્રિયાપદમાં ફેરફાર થાય છે, એવી જ રીતે કર્મણીમાં પણ કર્તા પ્રમાણે ક્રિયાપદમાં ફેરફાર થાય છે. અમે એમના તરફ ધ્યાન આપ્યું નહીં, પણ અમારાથી એમના તરફ ઝાઝું ધ્યાન અપાયું નહીં. જો અમારાથીમાંથી અપાયું થઈ જાય છે ને અમે એમાં છે આપ્યું નહીં, આટલો ફેરફાર કર્તા પ્રમાણે થાય અને કર્તરી વાક્ય રચના કર્મ પ્રમાણે થાય ત્યારે કર્મણી વાક્ય રચના કહેવાય. દાખલા તરીકે હાવ સીધું ઉદાહરણ એક આપીએ. આ તો સર્વનામવાચક વાક્ય રચના છે, પણ જ્યારે કોઈ એ નામવાચક વાક્ય રચના હોય તો શું કરવું? તો કે આપણે એક વાક્ય લઈએ કે ભાઈ રામ અયોધ્યામાં ગયા. તો આ વાક્ય રચનામાં કોણ ગયા? તો કે રામ ગયા. આપણે આ વાક્યને કર્મણી વાક્ય બનાવવું હોય તો રામથી અયોધ્યામાં જવાયું. તો આમાં રામ છે એમાં થી જવાયું એવી ક્રિયા બદલાઈ જાય છે, તો એને આપણે કર્મણી વાક્ય રચના કહેવાય છે. બરાબર. અમને સમજાયું, અમે સમજ્યા. તો આ વાક્યમાં અમને એ કર્તરી વાક્ય રચના નથી, કર્મણી વાક્ય રચના છે. અમે સમજ્યા તો એ કર્તરી વાક્ય રચના બની છે. તો આવી બધી વાત કર્મણી, કર્તરી, રૂઢિપ્રયોગ અને રેખાંકિત વિશેષણના પ્રકારો, સમાનાર્થી વિરુદ્ધાર્થી શબ્દો, આવું બધું પરીક્ષામાં પૂછાશે. બરાબર. એટલે તમે બધાએ ખૂબ સરસ રીતે તૈયારી કરજો. પણ આ જે હવે પરીક્ષાના પેપર તમને આપવામાં આવશે 23 તારીખે, એમાં તો માત્ર ત્રીજો અને ચોથો પાઠ આવશે. પછીના ઓલા કોર્સની અંદર પાછો
પાંચમો પાઠ ને છઠ્ઠો પાઠ લેવામાં આવશે. આ તો બધા પુનરાવર્તિત લેક્ચરો હું તમારી સામે રજૂ કરું છું. બરાબર, તો એટલી વાત છે એ આપણે રાખીએ. આગળની વાત છે એ પછી ફરી પાછા લેક્ચરમાં મળશું ત્યારે કરશું. આવજો વિદ્યાર્થી મિત્રો, નમસ્તે.